दिग्विजय सिंह नो मोदी सरकार पर आक्रो प्रहार कही चौकीदार साहेब हवे तो राफेल नी साची किंमत जणावी दो थलतेज मां घर मां नकली नोटो छापवानु कौभांड झड़पायो एचआरडी मंत्रालय नु नाम बदलायो नवी शिक्षण नीति ने पण मोदी कैबिनेटे आपी मंजूरी राजकोट मां 3500 बेडिंग कोविड हॉस्पिटल बनाववामां आवशे रिया चक्रवर्ती ने ट्रांजिट रिमांड पर लई शके छे पटना पोलीस दिग्विजय सिंह ना मोदी सरकार पर आक्रो प्रहार कही चौकीदार साहेब हवे तो राफेल नी साची किंमत जणावी दो भारत अने फ्रांस नी वच्चे 36 राफेल फाइटर जेट्स नी डील अंतर्गत बुधवारे पहला 5 जेट भारत मां पहोंचवाना छे आ जेट्स हरियाणा ना एरफोर्स स्टेशन पर लैंड थशे आगामी महीने तेमने वायुसेना मां सामेल करवामां आवशे હવે રાફેલ વિમાન મામલે કોંગ્રેસના વરિષ્ઠ નેતા દિગ્વિજયસિંહે મોદી સરકાર પર આકરા પ્રહારો કર્યા છે તેમણે જણાવ્યું છે કે કેન્દ્ર સરકારે આ ડીલની કિંમત હવે તો જણાવી દેવી જોઈએ આખરે રાફેલ ફાઈટર વિમાન આવી જ ગયા છે 126 રાફેલ ખરીદવા માટે કોંગ્રેસના નેતૃત્વમાં યુપીએએ 2012માં નિર્ણય લીધો હતો અને 18 રાફેલને છોડીને તમામ વિમાનનું નિર્માણ ભારત સરકારની એચએએલમાં કરવાની જોગવાઈ હતી અમદાવાદના થલતેજમાં ઘરમાં જ નકલી નોટો છાપવાનું કૌભાંડ ઝડપાયું બે પિતરાય ભાઈઓની ધરપકડ અમદાવાદ શહેરના થલતેજ વિસ્તારમાં આવેલા સંજયનગરમાંથી ક્રાઇમ બ્રાન્ચે નકલી નોટો બનાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે ક્રાઇમ બ્રાન્ચે બે પિતરાય ભાઈઓની ધરપકડ કરી અને 200 તેમજ 500 રૂપિયાની 436 નકલી નોટો પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે ઘરમાં જ નકલી નોટો છાપી બજારમાં ફેરવતા હતા ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે શિલાજ રોડ તરફ બાઇક પર બે શખ્સ નકલી નોટો લઈને પસાર થવાના છે જે બાતમીના આધારે વોચ ગોઠવી ઉદય રમેશભાઈ પ્રજાપતિ અને મિત મહેશભાઈ પ્રજાપતિની ધરપકડ કરી હતી તેમની પાસેથી રૂપિયા 200 અને 500 ની કેટલીક નકલી નોટો મળી આવી હતી પોલીસે બંનેની પૂછપરછ કરતા ઘરે જ નકલી નોટ બનાવતા હોવાનું જણાવ્યું હતું પોલીસે ઘરમાં તપાસ કરતા 436 જેટલી 200 અને 500 ની નકલી નોટો પ્રિન્ટર કાતર અને કાગળ મળી આવ્યા હતા એચઆરડી મંત્રાલયનું નામ બદલાયું નવી શિક્ષણ નીતિને પણ મોદી કેબિનેટે આપી મંજૂરી માનવ સંસાધન વિકાસ મંત્રાલયનું નામ બદલીને હવે શિક્ષા મંત્રાલય કરી દેવાયું છે આ નિર્ણય મોદી કેબિનેટની બેઠકમાં લેવાયો છે આ બેઠક દરમિયાન મોદી સરકારે નવી શિક્ષણ નીતિને પણ મંજૂરી આપી દીધી છે આ અંગે વિસ્તૃત જાણકારી સરકાર તરફથી સાંજે થનારી કેબિનેટ બ્રીફિંગમાં અપાશે નોંધનીય છે કે માનવ સંસાધન વિકાસ મંત્રાલયે પ્રસ્તાવ રજૂ કર્યો હતો કે મંત્રાલયનું હાલનું નામ બદલીને શિક્ષા મંત્રાલય કરવામાં આવે આ પ્રસ્તાવ પર મોદી કેબિનેટે મહોર લગાવી દીધી છે આ સાથે જ નવી શિક્ષણ નીતિને પણ મંજૂરી આપી દેવાઈ છે હવે સમગ્ર ઉચ્ચ શિક્ષણ માટે એક જ રેગ્યુલેટરી બોડી હશે જેથી કરીને શિક્ષણ ક્ષેત્રે આ વ્યવસ્થાને ખતમ કરી શકાય રાજકોટમાં 3500 બેડની કોવિડ હોસ્પિટલ બનાવવામાં આવશે સૌરાષ્ટ્ર સહિત રાજકોટમાં કોરોના વાયરસના સંક્રમણના કેસ વધવાને કારણે મુખ્યમંત્રી વિજય રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ રાજકોટની સમીક્ષા કરવા જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા છે કલેક્ટર કચેરીમાં કોરોનાની મહામારી અંગે કલેક્ટર કમિશનર કે કૈલાશનાથન અને મુખ્યમંત્રી જયંતિ રવિ સાંસદ રમેશ ધડુક સહિત ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી છે અહીં સીએમ વિજય રૂપાણીએ મીડિયા સાથેની વાતચીતમાં મહત્વની વાત જણાવી છે તેમણે કહ્યું કે રાજકોટમાં 3500 બેડની કોવિડ હોસ્પિટલ બનાવવામાં આવશે સીએમ વિજય રૂપાણીએ જણાવ્યું કે અન્ય રાજ્યો કરતાં ગુજરાતની સ્થિતિ સારી છે રાજ્યમાં પહેલા 7નો મૃત્યુદર હતો જે 4% થયો છે રિકવરી રેટ પણ વધીને 74% થઈ ગયો છે ગુજરાત દેશમાં કોરોનાની સ્થિતિમાં 12મા નંબરે આવી ગયું છે અમદાવાદની ચર્ચા આખા દેશમાં થઈ રહી છે સુપ્રીમ કોર્ટે પણ કોરોનાનું ગુજરાત મોડેલ વખાણ્યું છે રિયા ચક્રવર્તીને ટ્રાન્ઝિટ રિમાન્ડ પર લઈ શકે છે પટના પોલીસ સુશાંત સિંહ રાજપૂત આત્મહત્યા કેસમાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે સુશાંતના પિતાએ પટનાના રાજીવનગર પોલીસ સ્ટેશનમાં એક્ટર અને સુશાંતની ગર્લફ્રેન્ડ રિયા ચક્રવર્તીની વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે પટના પોલીસની 4 સભ્યોની ટીમ મુંબઈ પહોંચી ગઈ છે અને આ મામલાની તપાસ શરૂ કરી દીધી છે પટનામાં રિયા ચક્રવર્તી અને તેના પરિવારની વિરુદ્ધ આઈપીસીની કલમ 306 341 342 380 406 420 હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે સૂત્રો મુજબ આ મામલામાં પટના પોલીસ રિયા ચક્રવર્તીને ટ્રાન્ઝિટ રિમાન્ડ પર લઈ શકે છે સુશાંતના પિતાની ફરિયાદ બાદ પટના પોલીસ મુંબઈ પહોંચી ગઈ છે અને મામલાની તપાસ શરૂ કરી દીધી છે આ જ કારણ છે કે આ અહેવાલ સામે આવ્યા બાદ રિયા ચક્રવર્તીની વકીલ આનંદિની ફર્નાન્ડિસ તેમના ઘરે પહોંચી છે એક્ટ્રેસની સાથે આ મામલામાં તેની લાંબી વાતચીત થઈ